न्यूज 18 गुजराती में आपनुं स्वागत छे। हुं छुं आपनी साथे संध्या। जो ये समाचार विस्तार थी। गुजरात में आज भारे वरसाद की आगाही है। गुजरात में बे दिवस भारे वरसाद की आगाही है। हवामान विभाग की वरसाद की आगाही है। दक्षिण राजस्थान सर्क्युलेशन पश्चिम राजस्थान आव्यु छे अने कच्छ अने मोरबी में अति थी अति भारे वरसाद की आगाही है। द्वारका पोरबंदर जामनगर राजकोट में अति भारे वरसाद की आगाही है। जूनागढ़ सुरेन्द्रनगर पाटण बनासकांठा में पण भारे वरसाद की आगाही है। आवतीकाले कच्छ जामनगर द्वारका पोरबंदर में भारे वरसाद की आगाही है। तो अमदावाद में बन्ने दिवस सामान्य वरसाद की आगाही है। कच्छ अने मोरबी में आज रेड अलर्ट अपायु है। बनासकांठा पाटण सुरेन्द्रनगर जूनागढ़ में पण आज येलो अलर्ट है। जामनगर द्वारका राजकोट पोरबंदर में आज ऑरेन्ज अलर्ट है। आवतीकाले 20 सप्टेम्बरे कच्छ जामनगर द्वारका पोरबंदर में येलो अलर्ट। गुजरात रीजन के और मतलब सौराष्ट्र रीजन के जो जिले हैं जहाँ पे मतलब एक्सट्रीमली हैवी रेनफॉल होने के चांसेस हैं वो कच्छ और द्वारका, कच्छ और मोरबी है। और जहाँ पे मतलब वेरी हैवी रेनफॉल होने के चांसेस है वो जिले हैं आपके द्वारका, पोरबंदर, जामनगर और राजकोट। और जहाँ पे मतलब हैवी रेनफॉल होने के चांसेस है वो है जूनागढ़, सुरेंद्रनगर, पाटन और बनासकांठा। ये आज का मतलब फोरकास्ट है। अहमदाबाद में आज लाइट टू मॉडरेट मतलब फ्रिक्वेंट स्पेल्स आने के चांसेस हैं। कल का फोरकास्ट है जहाँ पे हैवी रेनफॉल होने के चांसेस हैं वो जिले हैं आपके कच्छ, जामनगर, द्वारका और पोरबंदर। और फिर उसके बाद इसके जो आने वाले मतलब दिन हैं उसमें ग्रेजुअली डिक्रीज होता जाएगा रेनफॉल। तो राजस्थान में जे सर्क्युलेशन सर्जायु छे तेनी असर गुजरात पर जोवा मळी रही छे। आजे अने आवतीकाले क्या वरसाद पड़शे मेपना माध्यमथी ज आपणे समजीए। आजे क्या वरसाद पड़शे तो अत्यंत भारे वरसादनी आगाही कया जिल्ला माटे छे ए अमे आपने जणावी दईए। तो भूज, कच्छ अने मोरबी आ आखो जे विस्तार छे त्यां आजे भारे वरसादनी आगाही करवामां आवी छे। जी हां, भारे नहीं परंतु अत्यंत भारे वरसाद पड़शे। आ साथे भारेथी अति भारे वरसाद ज्यां ऑरेंज कलर दिखाई रह्यो छे एटले के राजकोट, जामनगर, द्वारका, पोरबंदर एटले सौराष्ट्रनो जे आ कोस्टल एरियानो जे केटलोक भाग छे त्यां भारेथी अति भारे वरसाद थवानो छे। हवे भारे वरसाद क्यां पड़शे तो ज्यां येलो कलर जोवा मळी रह्यो छे एटले के मानी लो के अर्धुं गुजरात आजे वरसादमय रहेवानुं छे। मेघराजा जे छे ते बराबरना ધમરોડવાના છે। बनासकांठा, पाटण, सुरेन्द्रनगर, जूनागढ़ जे आखो अक्रॉस में आखो पट्टो जोवा मळी रह्यो छे त्यां आजे भारे वरसादनी आगाही छे। हवे वात करीशुं के आवतीकाले कया जिल्लाओ माटे आगाही छे। तो आवतीकाले आम तो आपने जोवा मळी रह्यो छे के मोस्ट ऑफ जे आखो विस्तार छे ते सफेद रंगनो जोवा मळी रह्यो छे। एनो मतलब ए छे के आ जे विस्तारो छे त्यां सामान्य वरसाद थई शके छे। एनो मतलब एवो नथी के નહીવત વરસાદ એટલે એક પણ ટીપું પણ નહીં પડે એવું નથી। સામાન્ય વરસાદ થશે પરંતુ ભારે વરસાદની આગાહી કચ્છ, ભુજ, જામનગર, દ્વારકા અને પોરબંદર માટે છે। એટલે કે આખો જે આ કોસ્ટલ એરિયા જોવા મળી રહ્યો છે આ ખૂણામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। આગળ વધીએ। હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મતે વરસાદનો આ રાઉન્ડ ચોમાસાનો અંતિમ રાઉન્ડ હોઈ શકે છે। જી હા, 22 સપ્ટેમ્બર બાદ રાજ્યમાં સારા વરસાદની શક્યતાઓ નથી। 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર સુધીના સમયમાં નૈઋત્યનું ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે। આ જે વરસાદનો રાઉન્ડ છે આ બંગાળની ખાડી તરફથી જે એક લો પ્રેશર આવ્યું છે ને આ લો પ્રેશર હજી પણ ગુજરાત ઉપર સ્થિર છે ને આ લો પ્રેશરને કારણે જેવી રીતે 16 તારીખથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે હજી આ વરસાદ છે 22 સપ્ટેમ્બર સુધી રાબેતા મુજબ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી તેવી શક્યતાઓ છે। આજનું જે વહેલી સવારનું અમારું લેટેસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો અત્યારે જે આ લો પ્રેશર છે એ છેલ્લા 2-3 દિવસથી જે મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપર થઈ અને જે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરતું હતું પણ છેલ્લે ગઈકાલે રાજસ્થાન જે દક્ષિણ રાજસ્થાનના ભાગો હતો ત્યાં થઈ ઉત્તર ગુજરાત થઈને હવે ધીમે ધીમે કચ્છના રાપર ઉપરથી પસાર થવાનું છે। આ લો પ્રેશર છે એ અત્યારે રાપર ઉપરથી પસાર થવાનું છે પણ આ મહત્વની બાબત એ છે કે આ લો પ્રેશર ખૂબ ધીમું ચાલી રહ્યું છે અને ધીમું ચાલવાને કારણે આમાં એક આપણી ઉપરથી પસાર થવામાં ખૂબ લાંબો સમય લાગશે એટલે 22 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે।
જેમાં ખાસ કરીને આ બે દિવસ જોવા જઈએ આજે 19 સપ્ટેમ્બર અને આવતીકાલે 20 સપ્ટેમ્બર એમ બે દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. હવે આ જે 22 સપ્ટેમ્બરે રાઉન્ડ પૂરો થાય એ પછી રાજ્યની અંદર કોઈ લો પ્રેશરને કારણે સારા વરસાદ થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. હા, એક ચોક્કસથી છે કે આ એક મોટી અસ્થિરતા પસાર થઈ રહી છે. એ પછી આનું જે ભેજ પાછળની લેયરો પાછળ રહી જતી હોય છે એને કારણે જે સપ્ટેમ્બરનું છેલ્લું અઠવાડિયું હશે એમાં છૂટા છવાયા એકદમ સામાન્ય છાંટા અથવા તો ઝાપટાઓ પડે એ અપવાદરૂપ રહેશે. બાકી કોઈ સારા વરસાદો છે એ સપ્ટેમ્બરના એન્ડમાં જોવા મળે તેવી શક્યતાઓ નથી. અને બીજી વાત એ છે કે જે અત્યારે આપણે ચોમાસું છે, જે નૈઋત્યનું ચોમાસું છે, જેવી રીતે ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતમાં સૌ પ્રથમ વલસાડ જિલ્લાથી શરૂઆત થાય છે અને સૌ પ્રથમ વિદાય છે એ બનાસકાંઠાથી થતી હોય છે. એટલે હવે આ જે સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે એમાં લગભગ 27 સપ્ટેમ્બર આસપાસથી બનાસકાંઠા અને કચ્છના અમુક ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે અને સંપૂર્ણપણે રાજ્યમાંથી ચોમાસું વિદાય લેશે ત્યાં સુધીમાં સમય હશે લગભગ 9 અથવા તો 10 ઓક્ટોબરનો. એટલે 27થી લઈને 10 ઓક્ટોબર સુધીમાં રાજ્યમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાય થશે. પણ એ ચોમાસાની વિદાય થાય એ પહેલા પણ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં રાજ્યના અમુક ભાગોની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતાઓ માની રહ્યા છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ 19 અને 20 તારીખે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને આજે કચ્છમાં રાપર તથા મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને પશ્ચિમ બનાસકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ બે દિવસ જોવા જઈએ આજે 19 સપ્ટેમ્બર અને આવતીકાલે 20 સપ્ટેમ્બર એમ બે દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આજે 19 તારીખની વાત કરવા જઈએ તો જે પશ્ચિમ બનાસકાંઠાના ભાગો છે, પાટણના ભાગો છે, જે મધ્ય ગુજરાતના પણ પશ્ચિમ તરફના ભાગો છે એ તમામ વિસ્તારો, એની સાથે ઉત્તર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી અને રાપર તાલુકો, આ તમામ વિસ્તારો એવા છે એમાં આજે દિવસભર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને એ સિવાય વાત કરતા સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, બીજા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદો છે એ આજે દિવસ દરમિયાન જોવા મળશે. હવે આજે 19 તારીખે રાતભર અને આવતીકાલે 20 તારીખે એમ બે દિવસ સુધી જે વરસાદની શક્યતાઓ છે એમાં આવતીકાલે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં વરસાદની માત્રામાં વધારો થઈ શકે છે, જેમાં બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ આ વિસ્તારોની અંદર આજે રાત્રે અને આવતીકાલે દિવસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. તો નવરાત્રીમાં વરસાદ વિલન બની શકે તેવી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે. 14 થી 15 ઓક્ટોબરની આસપાસ બપોર પછીના સમયમાં મેઘરાજાની સવારી આવી પહોંચશે અને આ વરસાદ ખેડૂતો માટે પણ ચિંતાજનક સાબિત થઈ શકે છે. 14-15 ઓક્ટોબર થી લઈ અને 25 ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા બપોર પછીના સેશનમાં ઝાપટાઓ પણ જોવા મળશે. એટલે એ વરસાદ છે આમ તો નવરાત્રી દરમિયાન પણ હશે અને ખેડૂતોને જે ચોમાસું પાકનું હાર્વેસ્ટિંગ કરેલું જે તૈયાર ઉત્પાદન હશે એને પણ કે નુકસાન કરી શકે. એટલે 9-10 ઓક્ટોબર પછીના જે ઝાપટાઓ બપોર પછીના સેશનમાં પડશે એ રાજ્ય માટે કે હાનિકારક સાબિત થઈ શકે છે. બાકી અત્યારે આપણે ખાસ વરસાદના રાઉન્ડની જરૂર હતી, એ વરસાદનો રાઉન્ડ આપણે આવ્યો છે અને આ ફાયદાકારક વરસાદ છે આપણા રાજ્ય માટે ગણી શકાય છે.